દેશના બંધારણ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર તેમજ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદની વિચારધારાઓનો સંદેશો ફેલાવવા માટે જનજાગૃતિ અર્થે રાજકોટ જિલ્લા પોલીસ મહા અધિક્ષક તેમજ જિલ્લા પોલીસ વિકાસ અધિકારીના વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે કાઢવામાં આવેલ સંવિધાન ચેતના યાત્રા 2020 અંતર્ગત ફિટ ઇન્ડિયા સાયકલ યાત્રા ઉપલેટા ખાતે આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રા જિલ્લાના વહીવટી તંત્ર, જિલ્લાના પોલીસ મહા અધિક્ષક, જિલ્લાના વિકાસ અધિકારી, તંત્રના સંયુક્ત ઉપક્રમે 370 કિલોમીટર પૂર્ણ કરશે. 5 દિવસની અંદર પૂર્ણ કરાશે અને સાથોસાથ 71મા પ્રજાસત્તાક દિન નિમિત્તે કાઢવામાં આવેલ આ યાત્રામાં 71 સાયકલ લિસ્ટો જોડાયા છે. ભરતસિંહ પરમાર, ટીમ લીડર, સંવિધાન ચેતના યાત્રા 2020. જિલ્લા વહીવટી તંત્ર, જિલ્લા રાજકોટ પોલીસ મહા અધિક્ષક સાથે સાથે જિલ્લા વિકાસ અધિકારીની કચેરી અને સંયુક્ત ઉપક્રમે આજરોજ સંવિધાન ચેતના યાત્રા ઉપલેટા મુકામે પહોંચી છે, જે 370 કિલોમીટર 5 દિવસની અંદર પૂર્ણ કરશે. આમાં સાથે સાથે 71મા આપણા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આની ઉજવણી હોવાથી 71 સાયકલિસ્ટ આમાં જોડાણા છે. આ સાથે અમે એક સંદેશો દેવા માગીએ છીએ કે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ અને ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે જે રાષ્ટ્રને ભેટ આપેલી છે એ અત્યારે 71 વર્ષ સુધીમાં ક્યારેય પણ આનો મેસેજ છે ઘર ઘર સુધી પહોંચેલો નથી. તો આ જે જિલ્લા વહીવટી તંત્રએ જે મોહિમ ઉપાડેલી છે એનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે શાળાઓ, કોલેજો, વિદ્યાર્થીઓ સુધી પહોંચવાનું, સાથે નાગરિકો સુધી પહોંચવાનું અને નાગરિકોના આપણા ઘર ઘર સુધી, રાજકોટ જિલ્લાના તમામ લોકો સુધી સંવિધાનનો મેસેજ પહોંચે. કારણ કે જે રીતે આપણા સંસ્કૃતિની અંદર મહાભારત અને રામાયણની બુકનું જેટલું મહત્ત્વ છે, જે ગીતાનું મહત્ત્વ છે, આટલું જ દરેક રાષ્ટ્ર માટે સંવિધાનનું મહત્ત્વ છે. અને આના મુખ્ય ઉદ્દેશ્ય તરીકે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિચારને વાચા આપવા માટે જિલ્લા વહીવટી તંત્રએ 71મા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આ ખૂબ સરસ રીતે રેલીનું આયોજન કરેલું છે. આ સંવિધાન ચેતના યાત્રા જે સમગ્ર ભારતની અંદર સંવિધાન માટે કોઈ પણ રેલી નીકળી હોય આ પ્રથમ બનાવ છે કે જેમને નેશનલ રેકોર્ડની અંદર પણ સ્થાન